પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. મિત્રો, આજે આપણે જે પરિસ્થિતિમાં થઈને પસાર થઈ રહ્યા છે અને પ્રભુએ આ વચન દ્વારા મારી સાથે બહુ અજાયબ રીતે વાત અને વ્યવહાર કર્યો છે, અને મારી આશા અને પ્રાર્થના છે કે પ્રભુની સાથે પણ એ વાત અને વ્યવહાર કરશે. ગીતશાસ્ત્ર તેનો 37મો અધ્યાય અને તેની 7મી કલમ અને તેનો પહેલો ભાગ. ગીતશાસ્ત્ર 37 અને 7. જેઓની આગળ શાંત થા અને તેની વાટ જો, જે પોતાના માર્ગે આબાદ થાય છે. પ્રભુ આ વાંચેલા વચનો પર આપણને આશીર્વાદ આપે. મિત્રો, અહીંયા આપણે જોઈએ છે કે દેવનું વચન ત્યાં એ પ્રમાણે કહે છે કે યહોવાની આગળ શાંત થા અને તેની વાટ જો. આપણે આ સમયમાં ઈશ્વરની આગળ શાંત થવાની જરૂર છે અને એમની વાટ જોવાની, એટલે રાહ જોવાની જરૂર છે કે ઈશ્વર મને મારી પ્રાર્થનાઓનો શું જવાબ આપશે. વલો ઘણી બધી વખત આપણે જ્યારે આપણી પ્રાર્થના વિનંતીઓ ઈશ્વરની પાસે લઈ જઈએ છીએ ત્યારે આપણે ઘણી બધી વખત એ હતાશ અને નિરાશ થઈ જઈએ છીએ. આપણે એ ધીરજ ગુમાવી બેસીએ છીએ, આપણે બેચેન બની જઈએ છીએ. આપણને એવું થાય છે કે મારી પ્રાર્થનાનો જવાબ મળતો નથી, કેમ મારી પ્રાર્થનાનો જવાબ મળતો નથી, અને આપણે રેસ્ટલેસ થઈ જઈએ છીએ, બેચેન બની જઈએ છીએ, હતાશ થઈ જઈએ છીએ, નિરાશ થઈ જઈએ છીએ. અને ઘણી બધી વખત એવું બને છે વાલાઓ કે આપણે પ્રાર્થના કરવાનું મૂકી દઈએ છીએ, અને આજે આપણે અહીંયા પ્રભુ એ વચન દ્વારા બહુ અજાયબ જેવી રીતે મારી તમારી સાથે વાત કરવા માંગે છે. વાલાઓ, આ સમયમાં થઈને આપણે પસાર થઈ રહ્યા છે. લોકડાઉનના સમયમાં કોરોના વાયરસ આખા વિશ્વમાં, આપણા દેશમાં પણ બહુ ભયંકર રીતે એ મહામારીમાં થઈને લોકો પસાર થઈ રહ્યા છે. અને વાલો, આ લોકડાઉનના સમયમાં ઈશ્વરે બહુ જ અજાયબ જેવો સમય મને અને તમને આપ્યો છે. મને તમને બહુ અજાયબ જેવો સમય આપ્યો છે કે આપણે ઈશ્વરની આગળ શાંત થઈએ અને એની વાટ જોઈએ, એની રાહ જોઈએ. ભલાઓ, ચોક્કસ ઘણા બધા લોકો જે છે એમના ઓફિસનું કામ જે છે એ ઓનલાઈન તેઓ કરી રહ્યા છે, પણ તેઓની પાસે ઘણો બધો સમય છે. ઘણો બધો સમય ઈશ્વરે મને અને તમને આ લોકડાઉનના સમયમાં ઈશ્વરે મને અને તમને આપ્યો છે. ઈશ્વરે મને અને તમને આપ્યો છે આ સમય. અને સમયમાં હું અને તમે ઈશ્વરનું મુખ શોધવાનું છે. મારે તમારે ઈશ્વરનું મુખ શોધવાનું છે. ઈશ્વરની આગળ શાંત થવાની જરૂર છે. એમને રાહ જોવાની જરૂર છે, એમને વાટ જોવાની જરૂર છે કે પ્રભુ તમે મારી પ્રાર્થનાઓનો જવાબ આપો, અને વધુ ને વધુ સમય ઈશ્વરની સાથે પસાર કરવાનો છે. ઘણી બધી વખત આપણે જ્યારે આપણી પ્રાર્થનાઓનો જવાબ નથી આવતો ત્યારે 2 વર્ષનું જે બાળક છે એ પ્રમાણે આપણે ઈશ્વરની સાથે ઘણી બધી વખત એવું આપણે ઈશ્વરની સાથે વર્તન કરીએ છીએ. ઈશ્વરની સાથે આપણે વર્તન કરીએ છીએ. આપણે હતાશ અને નિરાશ થઈ જઈએ છીએ, આપણે બેચેન બની જઈએ છીએ. અને જ્યારે એ 2 વર્ષનું બાળક જે છે, જ્યારે એના માતા પિતા અથવા એના દાદા દાદીએ એને જે પ્રમાણે કીધું હોય કે દીકરા કે દીકરી, હું તારા માટે આ બાબત લાવીશ, હું તારા માટે આવું કરીશ, અને જો એ બાબત એના માટે ન થાય તો એ બાળક, એ 2 કે 3 વર્ષનું બાળક એ જે પ્રમાણે વર્તન કરે છે, એ બેસી જાય છે, પગ ઘસડે છે, રડે છે, અને એ આડાઈ કરે છે, અને એવું કહે છે કે ના, મારે જોઈએ જ છે, મારે અત્યારે જ જોઈએ છે, મારે અત્યારે હાલ જ મારે જોઈએ છે. તમે ગમે તે કરો, તમે મને મેળવી આપો. ભલો એ કદાચ જો એ કદાચ બોલી શકતું નથી તો એ રડીને એ બાળક એ પ્રમાણે આડાઈ કરે છે, અને ભલો એવી જ રીતે આપણે પણ જ્યારે પ્રાર્થનાનો જવાબ મળતો નથી ત્યારે ઈશ્વરની આગળ આ 2 વર્ષના નાના બાળકને જેમ, 2 કે 3 વર્ષના બાળકની જેમ આપણે પણ એ જ પ્રમાણે આડાઈ કરે છે, હઠીલાઈ કરે છે. પ્રભુ તમે મને જવાબ આપો. શા માટે પ્રભુ તમે મારે પ્રાર્થનાનો જવાબ આપ્યો નહીં? હું આટલા વખતથી તમને વિનંતી કરતી હતી, આટલા વખતથી તમને વિનંતી કરતો હતો, પ્રાર્થના કરતો હતો. આપણે પ્રભુને કહીએ છીએ, પ્રભુ ઉપવાસ સાથે પ્રાર્થનાઓ કરી, 40 દિવસના ઉપવાસો કર્યા, પણ તમે મારી પ્રાર્થનાઓને સાંભળી નહીં, જવાબ આપ્યો નહીં. આપણે દેવની આગળ
એ આડાઈ કરે છે, હઠીલાઈ કરીએ છે. ના પ્રભુ, મારે આ જ સમયમાં મારે પ્રાર્થનાનો જવાબ મારે જોઈએ છે, આ જ સમયોમાં મારે પ્રાર્થનાનો જવાબ જોઈએ છે, મને પ્રાર્થનાનો જવાબ કેમ ના મળે? હલો, આપણે દેવની આગળ વચન કહે છે પ્રમાણે કે શાંત થવાની જરૂર છે અને વાટ જોવાની, રાહ જોવાની જરૂર છે, ધીરજ રાખવાની જરૂર છે. પણ આપણે ધીરજ ગુમાવી બેસીએ છીએ અને એટલા માટે આપણે બેચેન બની જઈએ છીએ. આપણે આકુળ વ્યાકુળ થઈ જઈએ છીએ. આપણા મગજ પરનો કાબુ આપણે ગુમાવી દઈએ છીએ. વાલાઓ, આજે આ વચન દ્વારા દેવ બહુ અજાયબ જેવી રીતે મારી તમારી સાથે વાત કરવા માંગે છે. વાલાઓ, દેવની ઈચ્છા એવી છે કે આપણે એમની આગળ શાંત થઈએ, એમની વાટ જોઈએ, એ શું કહેવા માંગે છે એ આપણે સાંભળીએ. એમની શું ઈચ્છા છે, એ ઈચ્છા, એમની યોજનાને આપણે ઈશ્વરને કહીએ કે પ્રભુ, તમારી યોજના શું છે એ તમે અમને બતાવો, એ તમે અમને બતાવો. વાલાઓ, આપણે જોઈએ છે જૂના કરારમાં ઇબ્રાહિમ વિશે યહોવા દેવે ઇબ્રાહિમને કીધું કે હું તારાથી બહુ મોટી કોમ ઉત્પન્ન કરીશ, હું તારાથી બહુ મોટી કોમ ઉત્પન્ન કરીશ. અને વાલાઓ, એવું કહેશે કે જ્યારે આ બાબત યહોવા દેવે જ્યારે ઇબ્રાહિમને કીધી ત્યારે ઇબ્રાહિમે એનું શરીરને જોયું હશે, એના પોતાની એની જાતને જોયા હશે અને કીધું હશે કેવી રીતે બને, કેવી રીતે આ શક્ય બનશે, આ કેવી રીતે શક્ય બનશે? આ અશક્ય બાબત છે, આ અશક્ય છે. કેવી રીતે શક્ય બની શકે? કેવી રીતે પોસિબલ થઈ શકે? હું તો ઘરડો થઈ ગયો છું, હું ઘરડો થઈ ગયો છું. અને એવું કહેશે કે એવું કીધું હશે કે હું તો 99 વર્ષનો છું. યહોવા દેવ, હું તો 99 વર્ષનો થઈ ગયો છું. હવે કોઈ શક્યતા નથી, હવે અશક્ય છે. મારી સ્ત્રી સારા પણ, એ પણ હવે ઘરડી થઈ ગઈ છે અને એ પણ બિન ફળદાયી છે. હવે પણ બિન ફળદ્રુપ છે, એ પણ ફળ આપી શકશે નહીં, એ પણ ઘરડી થઈ ગઈ છે. એનો મતલબ કે એ પણ, એનામાં પણ કોઈ એવી બાબત, એવી શક્યતા નથી કે માં બની શકે. વાલાઓ, આ ઇબ્રાહિમ અને સારા, જ્યારે યહોવા દેવે એમને કીધું ત્યારે તેઓએ પોતાની સમક્ષ જોયું, પોતાની જાતને તેઓએ જોઈ અને કીધું હશે કે અમે ઘરડા થઈ ગયા છે, અમે ઘરડા થઈ ગયા છે. હવે કોઈ જ ઉપાય નથી કે અમને એ બાળકો થાય અને મોટી દેશ જાતિ ઉત્પન્ન થાય. કોઈ જ ઉપાય નથી. અને ઇબ્રાહિમ એવું કહેશે કે ઇબ્રાહિમે આ બાબત એમણે પોતાના હાથમાં લીધી. ઇબ્રાહિમે આ બાબત પોતાના હાથમાં લીધી અને સારાએ ઇબ્રાહિમને કીધું કે તું મારી દાસી જે છે હગાર, તું એની પાસે જા. અને ઇબ્રાહિમ એ સારાની વાતને માને છે અને તેઓએ આ બાબત તેઓના હાથમાં લીધી અને એ પ્રમાણે આપણે જાણીએ છીએ કે એની દાસીની પાસે એ જાય છે અને એવું કહેશે કે એમને એ હાગારથી ઇબ્રાહિમને દીકરો થાય છે, ઇસ્માઇલ થાય છે. અને ત્યાં ઇસ્માઇલનો જન્મ ત્યાં થાય છે. અને ત્યાં કદાચ ઇબ્રાહિમે આ પ્રમાણે ઈશ્વરને કીધું હશે કે હવે મને ઇસ્માઇલ થયો છે અને હું બાપ બન્યો છું, હું પિતા બન્યો છું અને મારો દીકરો ઇસ્માઇલ છે અને મારી પ્રાર્થનાનો જવાબ મને મળ્યો છે, મારી પ્રાર્થનાનો જવાબ મને મળ્યો છે. પણ ઈશ્વરે, યહોવા દેવે કીધું કે ના, આ તારી પ્રાર્થનાનો જવાબ નથી, પ્રાર્થનાનો જવાબ તારો આ નથી, પણ તારી પ્રાર્થનાનો જવાબ તો ચમત્કારિક રીતે આવવાનો છે. અને એ તો સારા જે છે એ સારા માં બનવાની છે, સારા માં બનવાની છે. અને એને ઈસાક થશે, અને એને ઈસાક થશે, એનું એ દીકરાનું નામ તમે ઈસાક પાડશો. અને એ ઈસાક દ્વારા
હું મોટી કોમ ઉત્પન્ન કરવાનો છું. હું મોટી કોમ ઉત્પન્ન કરવાનો છું. અને અહીંયા આપણે જાણીએ છીએ કે ઈશ્વરે યહોવા દેવે ઇબ્રાહિમને જ્યારે આ પ્રમાણે કીધું ત્યારે એવું કહેશે કે કોઈ જ શક્યતા નથી. હા વાલાઓ, મેડિકલ સાયન્સ જો જોઈએ તો પણ સંપૂર્ણપણે અશક્યતાઓ છે. કોઈ જ શક્યતાઓ નથી. 99 વર્ષે સારા પણ ઘરડી થતી હતી. સારા પણ એ ઘરડી થઈ ગઈ હતી અને કોઈ શક્યતાઓ નથી. પણ ઈશ્વરે એવું કીધું હતું કે હું એ તારી પત્ની જે સારા છે એ જ એને જ દીકરો થશે અને ચમત્કાર થશે અને એનું નામ એ ઈસાકથી હું મોટી કોમ ઉત્પન્ન કરવાનો છું. એ ઈસાકથી મોટી કોમ ઉત્પન્ન કરવાનો છું. વહાલાઓ, ઈશ્વરની ઈચ્છા ઇબ્રાહિમને ઇસ્માઇલ માટેની નથી, પણ ઈસાક દ્વારા એ મોટી કોમ ઉત્પન્ન કરવા માંગતા હતા. ઈસાક દ્વારા મોટી કોમ ઉત્પન્ન કરવા માંગતા હતા. વહાલાઓ, ઘણી બધી વખત આપણે પણ આ જ પ્રમાણે કરીએ છીએ. વહાલાઓ, ઘણી બધી વખત આપણે પણ આ જ પ્રમાણે કરીએ છીએ. આપણે પણ કહીએ છીએ, પ્રભુ હું મારી રીતે પ્રયત્ન કરું છું. આપણે પ્રાર્થના કરીએ છીએ, જવાબ મળતો નથી. અને જ્યારે જવાબ મળતો નથી ત્યારે આપણે આપણી રીતે પ્રયત્ન કરીએ છીએ. અને જ્યારે એ પ્રયત્નો કરીએ છીએ અને પછી આપણે એવું કહીએ છીએ કે હાસ, હવે મારી પ્રાર્થના સાંભળીશ. પ્રભુ તમારો આભાર, મારી પ્રાર્થના તમે સાંભળીશ. ભલાઓ, એ પ્રભુનો જવાબ નથી, એ મારો ને તમારો જવાબ છે. એ ઇબ્રાહિમનો જવાબ હતો. એ ઇસ્માઇલ, એ ઇબ્રાહિમનો જવાબ હતો. ઈશ્વરનો, યહોવા દેવનો જવાબ નહોતો. યહોવા દેવે તો એવું કીધું કે સારાને દીકરો થશે. ઇબ્રાહિમ અને સારા તમને બાળક થશે. અને ત્યાં ઈસાકનો જન્મ થાય છે. અને પછી એવું કહે છે કે ત્યાંથી હું મોટી કોમ ઉત્પન્ન થઈ છે. મારો આપણે બહુ સારી રીતે જાણીએ છીએ. મારો આપણે બહુ જ સારી રીતે આ બાબત જાણીએ છીએ. ઘણા સમયમાંથી પસાર થઈ રહ્યા છે. ભલો ઘણી બધી પ્રાર્થનાઓનો જવાબ મને તમને મળી નથી રહ્યો અને આપણે મુશ્કેલી અનુભવીએ છીએ. આપણે હતાશ થઈ જઈએ છીએ, નિરાશ થઈ જઈએ છીએ. આપણે આપણી રીતે પ્રયત્નો કરીએ છીએ કે પ્રાર્થનાનો જવાબ મળે. પ્રભાલાઓ, આપણે ધીરજ રાખવાની જરૂર છે. આપણે રાહ જોવાની જરૂર છે. ધીરજ રાખવાની જરૂર છે. દેવનું વચન એવું કહે છે એ પ્રમાણે કે આપણે યહોવાની આગળ શાંત થવાની જરૂર છે અને એની વાટ જોવાની જરૂર છે. એની વાટ જોવાની જરૂર છે. અને ઈશ્વરને કહેવાનું છે, પ્રભુ તમે એ કાર્ય કરો. તમે એ મારી પ્રાર્થના માટે એ જવાબ તમે આપો. હું નહીં, પણ પ્રભુ તમે મારી પ્રાર્થનાનો જવાબ આપો. તમે મારી પ્રાર્થનાનો જવાબ આપો. ભલો આપણે જાણીએ છીએ કે બાઇબલમાં ઘણા બધા ઈશ્વર ભક્તો એવા થઈ ગયા છે. એના વિશે આપણે જો જોઈએ તો એવું કહે છે, અયુબના વિશે જો જોઈએ તો અયુબ ઘણા વર્ષો સુધી એમની પર જે બીમારી આવી અને બીમારીમાં તેઓ પણ એકલા રહ્યા. અયુબ એકલા રહ્યા અને એમના માટે કદાચ લોકડાઉનનો સમય હતો, પણ એમણે ઈશ્વરની આગળ શાંત થયા. ધીરજથી ઈશ્વરની આગળ રાહ જોઈ, વાટ જોઈ. એમણે એ રાખમાં બેસી ગયા. એમણે પોતાની જાત પર એ તાટ ઓઢ્યું, રાખમાં બેસી ગયા અને ઈશ્વરની આગળ રાહ જોઈ, ઈશ્વરની વાટ જોઈ. અને વાલાઓ, એવું કહે છે એક દિવસ એવો આવ્યો કે અયુબે ઈશ્વરને જોયા. અયુબની પ્રાર્થનાનો જવાબ મળ્યો. અયુબે એમના મિત્રોના માટે પ્રાર્થના કરી અને પછી આપણે જાણીએ છીએ કે ઈશ્વરે બહુ જ ચેપથી રીતે અયુબને એવું કહે છે કે એમણે જે બાબતો ગુમાવી એનાથી ડબલ આશીર્વાદ દેવે એમને આપ્યો. ડબલ આશીર્વાદ એમને આપ્યો. ફક્ત બાળકો, ઢોરઢાક એ રીતે નહીં, પણ હરેક રીતે, દરેક રીતે ઈશ્વરે એમને ડબલ આશીર્વાદ તેઓને આપ્યો.
હવે આપણે યુસફના જીવનમાં જોઈએ, યુસફ માટે જોઈએ તો એનો જે માલિક હતો પોટીફાર, એના ત્યાં એ કામ કરતો હતો અને ત્યાં એની પર ખોટો આરોપ મૂકવામાં આવ્યો અને એને જેલમાં નાખવામાં આવ્યો. ભલાઓ એ સમય પણ એના માટે એ લોકડાઉનનો સમય હતો. યુસુફ માટે પણ એ સમય લોકડાઉનનો સમય હતો. એણે શું કર્યું વાલાઓ? ઈસુની આગળ શાંત થયો, એણે વાટ જોઈ અને એવું કહેશે કે એ દેવે, એ યહોવા દેવે એ યુસુફને એમાંથી બહાર કાઢી લાવ્યા. એ કેદખાનામાંથી, એ જેલમાંથી ઈશ્વર એમને બહાર કાઢી લાવ્યા અને એમની કૃપા એમની ઉપર થઈ. અને આપણે જાણીએ છીએ કે એ સમયમાં જ્યારે દુકાળનો સમય હતો ત્યારે યુસુફ માટે એવું કહેવાય છે કે એ રાજા પછીનું સ્થાન એને આપવામાં આવ્યું. વાલો, કેટલી અદ્ભુત બાબત, કેટલી અદ્ભુત બાબત. વાલાઓ, દાઉદના જીવનમાં જોઈએ, દાનિયેલના જીવનમાં જોઈએ, પાઉલના જીવનમાં જોઈએ, યોહાનના જીવનમાં આપણે જોઈએ. વાલાઓ, આ તમામ લોકોના જીવનમાં અલગ અલગ મુશ્કેલી આવી, તકલીફો આવી, લોકડાઉનમાં થઈને તેઓ પસાર થયા. વાલાઓ, તેઓ ઈશ્વરને વળગી રહ્યા, તેઓ ઈશ્વરને વળગી રહ્યા. વાલાઓ, દાઉદના માટે જો જોઈએ તો દાઉદ એ સાઉલથી બી જઈને એ ગુફામાં સંતાઈ રહ્યા. સાઉલથી બી જઈને તેઓ ગુફામાં સંતાઈ રહ્યા અને ત્યાં એવું કહે છે કે ઘણા બધા ગીત શાસ્ત્રના જે ગીતો છે એમાંના ઘણા મોટા ભાગના ગીતો એ દાઉદે લખ્યા. અને એવું કહે છે કે એ તો દાઉદના માટે શું કહે છે કે એ તો ઈશ્વરની પાસે રહેનાર, ઈશ્વરના હૃદયની પાસે રહેનાર એ માણસ તરીકે એ ઓળખાયા. ગોડ મેડ હિમ ધ હાર્ટ ઓફ ગોડ. ઈશ્વરે એમને એવા બનાવ્યા કે તેઓ એ સમયમાં ઈશ્વરની પાસે, ઈશ્વરના હૃદયને પાસે રહેનાર માણસ, ઈશ્વરનો ખાસ મનગમતો માણસ તરીકે દાઉદને ગણવામાં આવે છે. ભલાઓ, દાનિયેલ આપણે જાણીએ છીએ એમને સિંહોના બિલમાં નાખી દેવામાં આવ્યા. એ એમના માટે લોકડાઉનનો સમય હતો. પણ એ સમયમાં દાનિયેલ માટે એવું કહેવામાં આવે છે કે ઈશ્વરને તેઓએ જોયા. ભલાઓ, એ ભૂખ્યા સિંહો હતા. એ સિંહોને ભૂખ્યા રાખવામાં આવેલા. પણ એવું કહેવાય છે કે એ સિંહે એક પણ ઉઝરડો પણ તેઓની પર પડ્યો નહીં. અને દાનિયેલનો અદ્ભુત બચાવ કરવામાં આવ્યો. કેવા અજાયબ જેવા ઈશ્વર, કેવા અજાયબ જેવા દેવ કે દેવે દાનિયેલનો અદ્ભુત બચાવ કર્યો. ભલો, આપણે જાણીએ છીએ કે પાઉલ પ્રેરિત, જેઓ સાઉલમાંથી પાઉલ થયા, એ પાઉલ પ્રેરિત, તેઓ પણ ઘણા લાંબા સમય સુધી તેઓ લોકડાઉન જેવી પરિસ્થિતિમાં રહ્યા. અને ત્યાં એવું કહે છે ઘણી બધી વખત તેઓ બંદીખાનામાં રહ્યા. ભલાઓ, અને ઘણા બધા પત્રો તેઓએ એ બંદીખાનામાં લખ્યા. એફેસીઓનો પત્ર, ફિલિપીઓનો પત્ર, કોલોસીઓનો પત્ર, ફિલેમોનનો પત્ર, આ પત્રોને પ્રિઝન એપિસ્ટલ તરીકે ઓળખવામાં આવે છે. કારણ કે એ પત્રો બંદીખાનામાં લખવામાં આવેલા છે. ભલાઓ, જો આ પત્રો આજે પણ હું અને તમે વાંચીએ તો એમાંથી મને તમને ઉત્તેજન પ્રાપ્ત થાય છે. મને તમને ઉત્તેજન દેવ આપે છે. એ વચનો દ્વારા ઉત્તેજન પ્રાપ્ત થાય છે. પણ ભલાઓ, એ પત્રો જ્યારે લખવામાં આવ્યા ત્યારે પાઉલ એ કેદખાનામાં હતા, બંદીખાનામાં હતા. ત્યાં દેવનો અજાયબ જેવા ચમત્કારો તેઓએ જોયા. દેવના અજાયબ જેવા ચમત્કારો ત્યાં પાઉલે જોયા. કેવી અદ્ભુત બાબત. ભલાઓ, યોહાન માટે જેમણે પ્રકટીકરણની બાબતો જે લખી, અજાયબ જેવા દર્શન, અજાયબ જેવી બાબતો ત્યાં લખી પાથમસ બેટ પર. અને ત્યાં એવું કહેશે કે અજાયબ જેવી દૈવીય બાબતો, સ્વર્ગીય બાબતો ત્યાં પાથમસ બેટ પર ત્યાં લખવામાં આવી. એ દર્શનો ત્યાં તેઓને ત્યાં થયા, એ સંદર્શનો ત્યાં તેઓને થયા. ભલાઓ, એ સમય એ લોકડાઉનનો સમય હતો તેઓના માટે.
એ તેઓના માટે લોકડાઉનનો સમય હતો. આ તમામ ઈશ્વર ભક્ત એ લોકડાઉનનો સમય તેઓના જીવનમાં પણ એ લોકડાઉનનો સમય આવ્યો. અલગ અલગ રીતે ભલાઓ એ સમયનો તેઓએ સદુપયોગ કર્યો છે. ભલાઓ આપણે પણ એ લોકડાઉનના સમયમાં થઈને પસાર થઈ રહ્યા છે. હજુ આપણને ખબર નથી કે હજુ કેટલો સમય આપણે લોકડાઉનમાં રહેવાનું છે, પણ ભલાઓ એ ચોક્કસ છે કે યહોવાની આગળ શાંત થવાનું છે અને એમની વાટ જોવાની છે. ભલાઓ ઈશ્વર મને અને તમને આ લોકડાઉનનો સમય જે આપ્યો છે એ સમયમાં આપણે ઈશ્વરની આગળ વાટ જોવાની છે, ઈશ્વરની આગળ રાહ જોવાની છે, એમની વાટ જોવાની છે, એમની આગળ શાંત થવાનું છે. ભલાઓ આ સમયનો ચોક્કસ ઈશ્વર મને અને તમને હિસાબ માંગશે. આપણી પાસેથી હિસાબ માંગશે. વાલાઓ આ સમયનો હિસાબ માંગશે ચોક્કસ. ભલાઓ આ સમય માટે કોઈ વ્યક્તિ એવું કહી નહીં શકે કે ના પ્રભુ મને બહુ જ કામ હતું, હું બહુ જ બિઝી હતો, પ્રભુ બહુ જ વ્યસ્ત હતો, પ્રભુ હું બહુ જ વ્યસ્ત હતી. કોઈ વ્યક્તિ એવું નહીં કહી શકે. કોઈ વ્યક્તિ એવું નહીં કહી શકે. વિશ્વનું એક પણ વ્યક્તિ એવું નહીં કહી શકે. જ્યાં જે સમયમાં લોકડાઉન થયું છે એક પણ વ્યક્તિ એવું નહીં કહી શકે કે પ્રભુ હું એ સમયમાં બહુ વ્યસ્ત હતી કે બહુ વ્યસ્ત હતો. વાલાઓ મારી તમારી પાસે ઈશ્વર મને તમને એ સમય આપ્યો છે. આ સમય આપ્યો છે. જે લોકો આપણે ઘરે છે લોકડાઉનમાં, ભલાઓ ઈશ્વરે મને તમને સમય આપ્યો છે કે આપણે ઈશ્વરની આગળ શાંત થવાની જરૂર છે, એમની વાટ જોવાની જરૂર છે. એ પ્રાર્થનાઓ જે નથી સંભળે ઈશ્વરની આગળ એ પૂછીએ પ્રભુ શા માટે, પોતાની જાતને શોધીએ. પ્રભુ મારામાં એવી કોઈ ખામી છે, પ્રભુ મેં મારા પરિવારે એવું કંઈ પાપ કર્યું છે કે જેના લીધે થઈને હજુ પ્રાર્થનાનો જવાબ સંભળાયો નથી. પ્રભુ તમે મને માફ કરો. પ્રભુની આગળ નમી છે, પ્રભુની આગળ માફી માંગે. આ સમયના માટે પ્રભુની પાસે માફી માંગે. પ્રભુ આ કોરોના વાયરસ પ્રભુની પાસે માફી માંગે. પ્રભુ તમે દયા કરો અમારા વિશ્વ પર, પ્રભુ આ સમગ્ર સૃષ્ટિ પર, અમારા દેશ પર તમે દયા કરો, તમે કૃપા કરો પ્રભુ. અને આ વાયરસ એ દૂર કરો પ્રભુ. તમે દયા કરો પ્રભુ. તમે જ્ઞાન બુદ્ધિ દાપણ પૂરું પાડો પ્રભુ. એ વિજ્ઞાનીઓને, એ ડોક્ટરોને તમે જ્ઞાન બુદ્ધિને દાપણ પૂરું પાડો. અને વાલાઓ ચોક્કસ પ્રભુ મારી તમારી સહાયને મદદ કરશે. ભલાઓ ચોક્કસ મારી તમારી સહાય મદદ કરશે. ભલાઓ દેવનું વચન ગીતશાસ્ત્ર 37 અને 7મી કલમમાં બહુ અજાયબ જેવી રીતે મારી તમારી સાથે વાર્તાની વ્યવહાર કરે છે. યહોવાની આગળ શાંત થા અને તેની વાટ જો. યહોવાની આગળ શાંત થા અને તેની વાટ જો. ભલાઓ આપણે ઈશ્વરની આગળ શાંત થઈ જઈએ. એ 2 વર્ષના 3 વર્ષના બાળકની જેમ આપણે આડાઈ હઠીલાઈ ના કરીએ. આપણે બેચેન ના બની છીએ. આપણે ઈશ્વરની આગળ શાંત થઈએ અને ઈશ્વરને આગળ ની વાટ જોઈએ. અને ઈશ્વરને કે પ્રભુ તમે દયા કરો, પ્રભુ તમે કૃપા કરો. ભલાઓ ચોક્કસ પ્રભુ મારી તમારી પ્રાર્થનાનો જવાબ આપશે. ભલો ઇબ્રાહિમની જેમ આપણે પોતાની રીતે પ્રયત્નો ના કરીએ. ઇબ્રાહિમ અને સારાએ એ બાબતને પોતાના હાથમાં લઈ લીધી અને એ ભૂલ કરી. ઇબ્રાહિમ માટે યહોવા દેવની ઈચ્છા એ અલગ હતી. અને ઈશ્વરે એવું કીધું, યહોવા દેવે કીધું કે મારી ઈચ્છા એ છે કે તને અને સારાને, ઇબ્રાહિમ અને સારાને તમને બાળક થશે અને ઈસાક દ્વારા હું મોટી કોમ ઉત્પન્ન કરવાનો છું. હાલો આપણે દેવની પાસે સહાય માંગીએ. હાલો આપણે એ બાબતોને આપણા હાથમાં લઈને ઇસ્માઇલનો જન્મ થાય એ પ્રમાણે નહીં, પણ આપણે ઈશ્વરની આગળ વાટ જોઈએ, ઈશ્વરની આગળ શાંત થઈએ, એમની વાટ જોઈએ. અને ઈસાકની ઈચ્છા છે ઈશ્વરની કે ઈસાક દ્વારા આપણે આશીર્વાદિત થઈએ. ભલાઓ દેવની પાસે સહાય માંગે.
દેવની ઈચ્છાને શોધીએ. ઈશ્વરને કહે, પ્રભુ અમે જે પ્રાર્થના વિનંતી કરીશ, અમે તમારી ઈચ્છા માંગીશ, તમારી ઈચ્છા પ્રમાણે તમે કાર્ય કરો. નવાલાઓ, દેવ ચોક્કસ મારા તમારા જીવનમાં એ કાર્ય કરશે. ભલો જો આપણે ઈશ્વરની આગળ શાંત થઈએ, એમની વાટ જોઈએ, દેવ ચોક્કસ મને તમને એ જવાબ આપશે. આવડા મસ્તકો જીવતા દેવની સમક્ષ ન આવે અને આપણે પ્રાર્થના કરીએ, પ્રભુ મારા ધન્ય સ્વામી, અમે તમારા બાળકો તરીકે તમારા કૃપાના સિંહાસન પાસે નમ્યા છે. પૂજ્ય અમે તમારી પાસે નમ્યા છે ત્યારે દયાની યાચના કરતા માગે છે. તમે દયાળુ, પરાક્રમી, કૃપાળુ અને રહેમી સો છો. પૂજ્ય માટે તમારો આભાર માને છે. પૂજ્ય આ લોકડાઉનના સમયમાં પ્રભુ તમે અજાયબ જેવી રીતે તમે અમારી સાથે વાત અને વ્યવહાર કર્યો છે પ્રભુ, કે અમારે તમારી આગળ શાંત થવાની જરૂર છે અને રાહ જોવાની જરૂર છે. અમારે ધીરજ રાખવાની જરૂર છે પ્રભુ. દેવ તમે દયા કરો, તમે કૃપા કરો પ્રભુ. અમે માફી માંગે છે કે અમે ધીરજ ગુમાવી બેઠા છે. અમે બેચેન થઈ ગયા છે, અમે હતાશ થઈ ગયા છે, નિરાશ થઈ ગયા છે અને અમે પ્રભુ એ પ્રાર્થનાના જવાબ માટે અમે અમારી રીતે પ્રયત્નો કર્યા છે. એના માટે માફી માંગે છે. જેમ ઇબ્રાહિમે અને સારાએ કર્યું પ્રભુ, એ પ્રમાણે અમે અમારી રીતે પ્રયત્નો કર્યા અને પિતા એના માટે અમે તમારી પાસે માફી માંગે છે. તમે અમને માફ કરો પ્રભુ. અમે માંગીએ છીએ પ્રભુ ઈસુના નામમાં. દેવ આજે અમે તમારી સમક્ષ માફી માંગીએ છીએ. તમે દયા કરો, તમે કૃપા કરો પ્રભુજી. આખું વિશ્વ, અમારો દેશ બહુ જ કટોકટીમાં થઈને પસાર થઈ રહ્યો છે. દેવ અમે માંગીએ છીએ પ્રભુજી, ઘણી બધી તકલીફોમાં થઈને અમે પસાર થઈ રહ્યા છે પ્રભુ. આર્થિક રીતે પ્રભુજી, માનસિક રીતે, શારીરિક રીતે, બધી રીતે પ્રભુજી ઘણી બધી તકલીફોમાં થઈને અમે પસાર થઈ રહ્યા છે. દેવ અમે માંગીએ છીએ અમારા તમામ એરિયાઓને પ્રભુ, અમારા તમામ એ જે બાબતો છે, જગ્યાઓ, એ પ્રભુજી અમારી તમામ બાબતોને તમે સ્પર્શ કરો પ્રભુ. એવું અમે તમારી પાસે માંગીએ છીએ. દેવ એ તમામ જગ્યાઓમાં પ્રભુ, જ્યાં પ્રભુ અમે નબળા પડ્યા છે પ્રભુ, એ આર્થિક સમસ્યામાં પ્રભુ, અમે તમને એ બાબતોને તમારા હાથમાં સમર્પિત કરે છે. અમે માનસિક રીતે હતાશ થઈ ગયા છે. અમારા મનને અમે તમારા હાથમાં સમર્પિત કરે છે. અમે હૃદયમાં હતાશ અને નિરાશ અને બેચેની અનુભવીએ છીએ. દેવ અમે માંગીએ છીએ, ભંગિત થઈ ગયા છે અમે હૃદયથી પ્રભુજી. અમે અમારું હૃદયને અમે તમારી આગળ ખુલ્લું કરીએ છીએ પ્રભુ. તમે દયા કરો, તમે કૃપા કરો પ્રભુ. તમે સહાયને મદદ કરો. અમે તમામ એરિયામાં અમારી રીતે પ્રયત્નો કર્યા, અમે હતાશ અને નિરાશ થયા, કશું વળ્યું નહીં પ્રભુ. દેવ અમે માફી માંગીએ છીએ પ્રભુ. એ તમામ બાબતોને અમે તમારા હાથમાં સમર્પિત કરી દઈએ છીએ. અમે તમારા હાથમાં સમર્પિત કરીએ છીએ. દેવ અમે માંગીએ છીએ, તમે દયા કરો, તમે કૃપા કરો અને પ્રભુ ઈસુના નામમાં માંગે છે. આ તમામ પરિસ્થિતિમાંથી તમે અમને બહાર લાવો પ્રભુ, એવું મેં તમારી પાસે માંગે છે. અને પ્રભુ આ લોકડાઉનમાં પ્રભુ તમારી ઈચ્છા એવી છે કે પ્રભુ ઈસુ અમે તમારી સમક્ષ, તમારા ચરણોમાં વધુ સમય ગાળીએ, અમે શાંત રહીએ અને તમારી પાસે બેસીએ અને અમે ધીરજ રાખીએ, અમે તમારા જવાબની રાહ જોઈએ. તો પ્રભુ એ માટે તમે અમારી સહાય મદદ કરો, અમારામાં ધીરજ ઉત્પન્ન કરો પ્રભુ. અમે ધીરજવાન બનીએ એ માટે તમે અમારી સહાયને મદદ કરો. તમારી કૃપા તમે અમારી પર ઉતારો પ્રભુજી. અમે તમારી પાસે નમ્યા છે પ્રભુજી. અમારો સંદેશ પ્રભુજી, જે લોકો એ સાંભળી રહ્યા છે પ્રભુજી, એ સર્વને તમે આશીર્વાદિત કરો પ્રભુજી. અત્યારે અમે તમારી પાસે નમ્યા છે ત્યારે દયાની યાચના કરતા માંગે છે પ્રભુ. અમારા આખા વિશ્વમાં પ્રભુ, જે પ્રભુ પોલીસ કર્મચારીઓ છે પ્રભુ, ઓ દેવ પ્રભુજી, મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફ છે પ્રભુ. પ્રભુજી અમે માંગે છે સફાઈ કામદાર છે પ્રભુ, એ તમામ પ્રભુ આ લોકોને પ્રભુ, જેઓ દિવસ રાત અમારા માટે પ્રભુ તેઓ મહેનત કરે છે, તેઓ જોબ કરે છે પ્રભુ, દિવસ રાત પ્રભુ. અમે તેઓને તમારી પાસે લાવીએ છીએ પ્રભુજી. ઘણા બધા આ લોકોમાંથી ઘણા બધા લોકોને પ્રભુ એ પોઝિટિવ કોરોના વાયરસ આવ્યો છે. દેવો અમે તેઓના માટે માંગીએ છીએ. ગીતશાસ્ત્ર 107 તમારું વચન એવું કહે છે કે હું મારું વચન મોકલીને તેઓને સમા કરીશ પ્રભુજી. યશાયા 53 કહે છે તમારા સ્વરથી અમને સાજાપણું મળ્યું છે પ્રભુજી. આ વચનોનો દાવો પ્રભુ આ તમામ લોકો પર, જે લોકોને પોઝિટિવ થયો છે એ તમામ લોકો પર અમે માંગીએ છીએ પ્રભુજી. દેવ તમે તેઓને સાજાપણું બક્ષશો પ્રભુ. તમારી કૃપા પૂરી પાડો પ્રભુ, એવું મેં તમારી પાસે માંગે છે અને તમે તેઓને સાજાપણું આપો. દેવ તમે દયા કરો, તમે કૃપા કરો. તમારી દયા, તમારી કૃપા, તમારી આશીષ પ્રભુ આ તમામ પ્રભુ પોલીસ કર્મચારી પ્રભુ, અધિકારીઓ પર પ્રભુજી, પેરામેડિકલ અને મેડિકલ જે સ્ટાફ છે તેઓની પર પ્રભુ, અને સફાઈ કામદાર પર પ્રભુ.
આ સર્વ પર તમારી કૃપા તમે અવિરત રાખો પ્રભુ. તમારા રક્તના આચ્છાદનમાં તમે તેઓને ઢાંકેલા રાખજો પ્રભુ. એવું અમે તમારી પાસે માંગીએ છીએ. તમારી કૃપા, તમારી આશીષથી તમે તેઓને ભરજો પ્રભુજી. જે લોકોને પ્રભુજી અત્યારે કોરોના વાયરસના પોઝિટિવ છે પ્રભુ, જે લોકોના પ્રભુજી એ લોકોના પ્રભુજી રિપોર્ટ આવવાના છે અને તેઓ રાહ જોઈ રહ્યા છે પ્રભુ, અમે માંગીએ છીએ ઈસુના નામમાં એ રિપોર્ટ નેગેટિવ આવે પ્રભુ. જે લોકોને પોઝિટિવ આવ્યા છે પ્રભુ, એ લોકોને તમે સ્પર્શ કરી રહ્યા છો અને સાજાપણું આપી રહ્યા છો માટે તમારો આભાર માને છે દેવ. અમે માંગીએ છીએ તમે તેઓને સ્પર્શ કરીને સંપૂર્ણ સાજાપણું ખ્રિસ્ત ઈસુના નામમાં તમે બક્ષો અને ત્રિએક દેવ તમે મહિમાવાન થાવ એવું અમે તમારી પાસે માંગીએ છીએ દેવ. તમે સહાયને મદદ કરો પ્રભુજી. બીજો કાળુતાન 7 અને 14 પ્રમાણે પ્રભુજી તમારું વચન કહે છે પ્રભુ, અમે જે લોકો તમારા નામથી ઓળખાય છે પ્રભુ, અમે તમારી આગળ નમી જઈએ છીએ. અમે પાપોથી પાછા ફરીએ છીએ પ્રભુ અને તમારી આગળ નમી જઈએ છીએ પ્રભુ. અમારા દેશને તમે સાજો કરો, આ વિશ્વને તમે સાજો કરો પ્રભુ દેવ. તમે દયા કરો, તમે કૃપા કરો અને તમે મહિમાવાન થાવ પ્રભુ એવું મેં તમારી પાસે માંગે છે પ્રભુજી. અમે માંગીએ છીએ પ્રભુ અમારા સમગ્ર અમારા દેશમાંથી, અમારા વિશ્વમાંથી આ કોરોના વાયરસ સંપૂર્ણપણે એ નાશ પામે એવું અમે તમારી પાસે માંગીએ છીએ દેવ. તમે દયા કરો, તમે કૃપા કરો, તમે અમારી પ્રાર્થના સાંભળી છે માટે તમારો આભાર માને છે પ્રભુ. ઈશ્વરના નામમાં માંગીએ છીએ, તમે અમારી પ્રાર્થના સાંભળો અને સ્વીકાર કરો બાપ. આમેન. પ્રભુ તમને પુષ્કળ આશીષ આપે. ગોડ બ્લેસ યુ.